તો અહીંયા કોન્ટેક્ટ કર્યો જિંકલ સરને. પછી એમણે મને સજેસ્ટ કર્યું હતું કે તમે આ રીતે સર્જરી કરાવીને 4500 ગ્રાફ્ટ નખાવી શકો છો. Boldness grade NW5 Dupa grafts 4500. Technique IFUE. After 12 months, final remarkable results. મારું નામ વિનય ગામિત છે અને હું વ્યારાથી આવું છું. મને 4 મહિના થઈ ગયા ક્લિનિક પર આવીને અને અનુભવ સારો રહ્યો છે. 22-23 વર્ષથી શરૂઆત થઈ ગઈ મારો વાળ ખરવાના અને યુટ્યુબ પર ઓનલાઈન જોઈને હું એ રિસર્ચ કરીને પછી હેરફ્રી હેરગ્રોનું જે ક્લિનિક છે એમનું જોયું અને રિઝલ્ટ સારું હતું એમનું. સો અહીંયા કોન્ટેક્ટ કર્યો જિંકલ સરને. પછી એમણે મને સજેસ્ટ કર્યું હતું કે તમે આ રીતે સર્જરી કરાવીને 4500 ગ્રાફ્ટ નખાવી શકો છો. સર્જરી પછી પણ એ લોકો એક ડૉક્ટર પ્રોવાઈડ કરે છે જે આપણી સાથે નિરંતર કોન્ટેક્ટમાં હોય છે. સો અને આ મારું રિઝલ્ટ જે છે એ છેલ્લા 5 મહિનાનું છે. અમારી 5મી PRP રહેશે અત્યારે. થ્રુ આઉટ અનુભવ સારો રહ્યો છે અને હજુ ચાલુ છે ટ્રીટમેન્ટ. સો ઇટ્સ ગુડ.